આજે આપણે ગણેશ ઉત્સવ માટે ગણેશજીને પ્રિય એવા રોઝ કોકોનટ લડ્ડુ બનાવીશું। એના માટે એક નોનસ્ટિક કડાઈમાં 2 ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકીશું। ઘી આપણું ગરમ થાય એટલે એમાં 1 કપ જેટલા કોપરાનું જાડું છીણ એડ કરીશું। તમારી પાસે જો ઝીણું છીણ હોય તો એ પણ એડ કરી શકો છો। હવે ગેસની ફ્લેમ સ્લો રાખી અને 1 થી 2 મિનિટ માટે ઘીમાં કોપરાના છીણને સરસ સાંતળી લઈશું, એટલે ઘીની સરસ ફ્લેવર લાડુમાં આવી જાય। હવે એમાં જેટલું કોપરાનું છીણ લીધું હતું એટલું જ એટલે કે 1 કપ જેટલું આપણે રૂમ ટેમ્પરેચર પરનું દૂધ એડ કરીશું। દૂધ એડ કર્યા બાદ ગેસની ફ્લેમ મીડિયમ કરી અને એને 3 થી 4 મિનિટ માટે દૂધને આપણે રોસ્ટ થવા દઈશું। તો તમે જોઈ શકો છો કે દૂધ એડ કર્યા બાદ આપણું કોપરાનું છીણ ફૂલી ગયું છે। હવે એમાં 3/4 કપ જેટલું શુગર એડ કરીશું। શુગર આપણી મેલ્ટ થશે એટલે ફરીથી આપણું મિક્સર થોડું થીક થઈ જશે। એને મીડિયમ ફ્લેમ પર 4 થી 5 મિનિટ માટે બધું જ પાણી કે શુગર બળી જાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ થવા દઈશું। તો તમે જોઈ શકો છો કે સરસ આપણું કોપરાનું છીણ થીક થઈ ગયું છે। હવે એમાંથી થોડું મિક્સર આપણે અલગ બાઉલમાં કાઢી લઈશું અને બાકીના મિક્સરમાં આપણે રોઝ ફ્લેવર એડ કરીશું। તો એના માટે મેં 2 ચમચી જેટલું ગુલકંદ લીધું છે। આ ગુલકંદ ઘરે બનાવેલું છે તે એડ કર્યું છે। તમે એને બદલે રોઝ સિરપ પણ અથવા કે રોઝ શરબત પણ એડ કરી શકો છો। એને મિક્સ કર્યા બાદ 1 થી 2 મિનિટ માટે આપણે કૂક કરી લઈશું। જ્યારે આ મિક્સરનું ટેક્સચર લડ્ડુ બનાવી શકાય એવું થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બંને મિક્સરને થોડું ઠંડુ થવા દઈશું। મિક્સર આપણું થોડું ઠંડુ થાય ત્યારબાદ લાડવા બનાવવા માટેના મોલ્ડમાં બંને પ્રકારનું મિક્સર આપણે થોડું થોડું એડ કરશું અને હાથની મદદથી પ્રેસ કરશું। ત્યારબાદ એને ઉલટું કરી અને મોદકને કાઢી લઈશું। તમે આ મિક્સરની મદદથી મોદકના મોલ્ડમાં મોદક પણ બનાવી શકો છો। સરળ રીતે મોદક બનાવવાની બીજી રેસીપી જોવા માટે સ્ક્રીન પર ક્લિક કરો।